Dear children, subject English, standard 5, my page 1. Number 1 question, સાંભળો સાંભળાવો અને પજવો. Number 1, આ એક જોકત છે. Visitor said, visitorે કહ્યું. Are you chewing gum? શું તમે ચાવો છો? ત્યારે કિરણ said, no. No, I am Kiran Mehta. તેને અહીંયા એમ છે કે શું તમે ચ્વિંગમ એટલે કે શું તમે ચાવો છો એમ થાય તો કિરણ નો આઈ એમ કિરણ. અહીંયા કિરણ નામનો જે વ્યક્તિ છે તેને કોઈ જ ખ્યાલ નથી કે ચ્વિંગમ એટલે શું, બરાબર? તો અહીંયા એક જોક બની ગયો. નંબર 2, મધર સેડ એટલે મમ્મી સેડ, વોટ ઓન ધ અર્થ ડીડ યુ સ્વાલો ધ મની? વોટ ઓન ધ અર્થ, અર્થ એટલે કે થશે પૃથ્વી, બરાબર? ડીડ યુ સ્વાલો ધ મની, સ્વાલો એટલે કે ગળી જવો, અને તું શા માટે પૈસા ગળી ગઈ, બરાબર? એવું કહે છે કે તું શા માટે પૈસા ગળી ગઈ એમ કહે છે મમ્મી, બરાબર? ત્યારે જિજ્ઞાસા કહે છે યુ સેડ ઇટ વોઝ માય લંચ મની. મમ્મીએ તેને પૂછ્યું કે તું શા માટે પૈસા ગળી ગઈ, ત્યારે જિજ્ઞાસા કહે છે યુ સેડ ઇટ, તમે કહ્યું હતું, ઇટ વોઝ માય લંચ મની, આ મારા ભોજનના પૈસા છે, બરાબર ને? ભોજનના પૈસા હોય તો એના પૈસાનું ભોજન લાવીને ખાવાનું, નહીં કે પૈસા ખાવાના હોય, બરાબર ને? અહીંયા ક્વેશ્ચન નંબર ટુ એ વાર્તા સાંભળો અને વાંચો, તે ખૂબ જ અગત્યની છે. આમાંથી કેટલાક બ્લેન્ક્સ પણ આવે છે, કેટલાક ટ્રુ ફોલ્સ પણ આવે છે, યસ ઓર નો પણ હોય છે, આ ધ્યાન રાખવાનું છે. ક્વેશ્ચન આન્સર પણ હોય છે. તમે સસલા અને કાચબાની વાર્તા તો તમે જાણતા જ હશો, પણ આ કંઈક વાર્તા બહુ જ ડિફિકલ્ટ છે અને લેટેસ્ટ વાર્તા છે. તે તમારી જૂની કાચબા અને સસલાની રેસવાળી વાર્તા તો છે જ, પરંતુ એમાં કંઈક આધુનિક છે, બહુ ધ્યાનથી સાંભળવાની રહેશે. અ હેર, હેર એટલે કે મોટું સસલું, એન્ડ અ ટોર્ટોઇઝ એટલે કાચબો, વેર નેબર્સ. એક હેર, મોટું સસલું અને એક કાચબો, તે નેબર્સ એટલે કે પડોશીઓ હતા. ધે લીવડ ઇન અ ફોરેસ્ટ, તે જંગલમાં રહેતા હતા, ફોરેસ્ટ એટલે જંગલ. વન્સ એટલે કે એક વખત ધ હેર લાફડ એટ ધ ટોર્ટોઇઝ. હેર એટલે કે મોટું સસલું, લાફડ એટલે હસ્યું, ટોર્ટોઇઝ તે કાચબા પર હસ્યું, કાચબા પર મજાક કરી. યુ કેન નોટ ઓવરટેક મી, યુ આર વેરી સ્લો, તું મને ઓવરટેક કરી શકે નહીં, ઓવરટેક એટલે તું મારાથી આગળ દોડી શકે નહીં. યુ આર વેરી સ્લો, તું તો ખૂબ જ ધીમો છે. ધ ટોર્ટોઇઝ સેડ, ટોર્ટોઇઝ એટલે કે કાચબાએ કહ્યું, લેટ્સ રન અ રેસ એન્ડ સી, ચાલ આપણે દોડીએ, રેસ દોડવાની હરીફાઈ લગાવીએ અને જોઈએ, દોડવાની હરીફાઈ કરીને જોઈએ, તેવું કાચબાએ આન્સર આપ્યો. સેકન્ડ પેરેગ્રાફ, ધ હેર સેડ, મોટા સસલાએ કહ્યું, આઈ રન ફાસ્ટ, યુ વોક સ્લો, આઈ વિલ વિન, હું ખૂબ ઝડપથી દોડું છું, યુ વોક સ્લો તો ધીમે ચાલે છે, આઈ વિલ વિન, હું જ જીતીશ, એવું કહે છે. ધ સ્ટાર્ટેડ ધ રેસ, ધે સ્ટાર્ટેડ ધ રેસ, ધે એટલે તેઓએ, સ્ટાર્ટેડ એટલે શરૂ કરી, ધ રેસ એટલે કે હરીફાઈ શરૂ કરી. ધ હેર રન ફાસ્ટ, હેર એટલે તમે જાણો છો સસલું તો દોડી દોડીને ફટાફટ ચાલે છે, સસલું તો તેમને દોડ્યું ત્યારે તે ખૂબ જ ઝડપથી દોડ્યું, હેર રન ફાસ્ટ, બરાબર, રન ફાસ્ટ તે ખૂબ ઝડપથી દોડ્યું. સૂન થોડીક વારમાં, ઇટ રીચડ એટ ધ ટોપ ઓફ ધ હિલ, હિલ એટલે કે ટેકરી ઉપર ચડવાનું હતું અને ચડીને ઉતરવાનું હતું, બરાબર. ઇટ સ્ટાર્ટ રીચડ એટ ધ ટોપ ઓફ ધ હિલ, હિલ ઉપર ચડીને ઉતરવાનું હતું અને તે ટેકરીના બિલકુલ હરીફાઈ જેટલી રેસ હતી એમની એના બિલકુલ મિડલમાં પહોંચી ગયો હતો. ઇટ રીચડ એટ ધ ટોપ ઓફ ધ હિલ, ટેકરીની બરાબર ઊંચે પહોંચી ગયું. ધ ટોર્ટોઇઝ વોઝ મચ બિહાઇન્ડ, ઘણો પાછળ હતો, બિહાઇન્ડ એટલે કે પાછળ હતો કાચબો. ધ હેર થોટ, થિંકનું પાસ્ટ ફોર્મ થોટ એટલે કે વિચાર્યું, લેટ મી ટેક સમ રેસ્ટ, ચાલ હું થોડો આરામ કરી લઉં, રેસ્ટ એટલે કે આરામ.
બરાબર, હું થોડો આરામ કરી લઉં. તેવું સસલાએ વિચાર્યું. સૂન ધ હેર વોઝ ફાસ્ટ અસ્લીપ. થોડીક વારમાં હેર એટલે કે સસલું ઝડપથી સૂઈ પણ ગયું. બરાબર. પછી ધ ટોર્ટોઇઝ ઓલસો રીચડ એટ ધ ટોપ ઓફ ધ હિલ. જે સસલું સૂતું હતું એની બિલકુલ પાસે કાચબો પહોંચી ગયો. ટોર્ટોઇઝ ઓલસો પણ રીચડ પહોંચવું એટ ધ ટોપ ઓફ ધ હિલ્સ, હિલ્સની બરાબર ઊંચે પહોંચી ગયો. ઇટ વોક અપ ધ હેર, હેરને તેને જગાડ્યું. બોલો, પેલી જે જૂની વાર્તામાં આવું નહોતું કર્યું, પરંતુ તેણે તો સસલાને જગાડ્યું. ધે વેર ઓન ધ ટોપ ઓફ ધ હિલ, બંને ટોપ ઓફ ધ હિલ પહોંચી ગયા. ધ હેર સેડ, સસલાએ કહ્યું, થેન્ક યુ, આભાર. યુ વોક મી અપ, તે હવે મને જગાડ્યું. બટ આઈ વિલ વિન ધ રેસ, પરંતુ હું જ દોડવાની હરીફાઈ જીતીશ. ધ ટોર્ટોઇઝ સેડ, લેટ મી સી. ટોર્ટોઇઝ એટલે કે કાચબાએ કહ્યું, ચાલો જોઈએ. ધ ટોર્ટોઇઝ પુલ્ડ ઇટ્સ હેડ એન્ડ લેગ્સ ઇનસાઇડ ઇટ્સ સેલ. અહીંયા પુલ્ડ એટલે ખેંચી લીધા, ઇટ્સ હેડ એટલે કે તેનું માથું, લેગ્સ એટલે તેના પગ, ઇનસાઇડ ઇટ સેલ, સેલ્સ એટલે કે એના કવચ ઉપરનું જે કડક કડક કવચ હોય છે કાચબાના, એના અંદર એના પગ અને માથું નાખી દીધા. ઇટ લુકડ લાઈક અ બોલ, તે એક બોલ જેવું બની ગયું ગોળાકાર. ઇટ રોલ્ડ ઓવર ધ હિલ્સ, પછી તે ટેકરી પરથી એને તો રગડવાનું શરૂ કર્યું. બોલ જેવું બની ગયો કાચબો એટલે તો રગડવાનું શરૂ કર્યું. ધ હેર કુડ નોટ ઓવરટેક ઇટ, અને તેને સસલું પણ આગળ તેનાથી આગળ પહોંચી શક્યું નહીં. ધ ટોર્ટોઇઝ વોન ધ રેસ, અને લાસ્ટમાં ટોર્ટોઇઝ એ વોન થાય છે કે એટલે કે તે રેસ જીતી જાય છે, તે રેસનો વિનર બની જાય છે. છે ને નવી વાર્તા, હવે તેના આન્સર આપવાના છે. નંબર ક્વેશ્ચન નંબર 2B, વિધાન સાચું છે કે ખોટું તે નક્કી કરો અને યસ અથવા નોમાં આન્સર આપો. જવાબ લખો. નંબર 1, ધ હેર એન્ડ ટોર્ટોઇઝ લીવડ ઇન અહમેદાબાદ. ત્યાં અહમેદાબાદમાં રહેતા હતા? નો, ફોરેસ્ટમાં રહેતા હતા. નંબર 2, ધ હેર રેન ફાસ્ટ, હેર ખૂબ ઝડપથી દોડતું હતું. યસ, ખૂબ જ ઝડપથી દોડતું હતું કાચબું, સસલું, સોરી, હેર એટલે સસલું. નંબર 3, ધ ટોર્ટોઇઝ રીચડ ધ હિલ ટોપ ફર્સ્ટ, કાચબો સૌથી ફર્સ્ટ હિલ ટોપ ઉપર પહોંચ્યો હતો? ના, તે બરાબર ટેકરીની મિડલમાં તો સસલું પહોંચ્યું હતું અને સૂઈ ગયું હતું, પછી કાચબો ધીમે ધીમે ચાલતો ચાલતો પહોંચ્યો હતો. જ્યારે તે હિલના નીચે ઉતરવાનું હતું, ટેકરીના નીચે, ત્યારે તે બોલ બરીને રગડ્યો હતો. તો પહેલાં હેર પહોંચ્યો હતો, ટોર્ટોઇઝ નહોતો પહોંચ્યો. બરાબર. નો. નંબર 4, ધ હેર બીકમ લાઈક અ બોલ, હેર એટલે કે સસલું બોલ જેવું દેખાતું હતું. નો, ટોર્ટોઇઝ દેખાતું હતું. નંબર 5, ધ ટોર્ટોઇઝ વોન ધ રેસ, ટોર્ટોઇઝ રેસ જીત્યો હતો. યસ. તો અહીંયા આપણું માય પેજ 1 કમ્પ્લીટ થઈ છે. અહીંયા એક્ટિવિટી 2A જે સ્ટોરી છે તમારે ફરીથી રીડ કરવાની છે અને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાની રહેશે, તેમજ ઘરમાં બીજાને પણ સંભળાવવાની રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનો યુનિટ જોવાનું છે.